કૌશિકભાઈ, હા સંભળાય છે ને બરાબર? અવાજ. હંસરાજભાઈ, આપનું સ્વાગત છે. સતીનભાઈ पधारिए. शरद कांत जी भी आ गए हैं. आइए, शुक्रिया. एक आध 2 मिनट हम राह देखेंगे, फिर शुरू करते हैं. या मैं शुरू कर रहा हूँ. तो तुलसी खुसरो साहित्य संगम मंच अभी राष्ट्रीय मंच न रहकर अंतर्राष्ट्रीय फलक पर अपना झंडा फहरा रहा है. तो ऐसे पटल के जो सदस्य टीम मेंबर्स है, शरदकांत मिश्र जी, बलराम सरस जी, सोनिया जी, हमारे चहीते शायर परवेज साहब, डॉक्टर सतीन देसाई, तोकीर साहब और अमेरिका के संरक्षक कौशिक भाई शाह, आप सबका हम शुक्रिया अदा करते हैं. और ख़ास तौर पे ये जो तुलसी खुसरो साहित्य संगम पटल है, उस पर मुझे दोबारा बुलाया गया है. इसलिए मैं ये सभी सदस्यों का तहे दिल से शुक्रिया अदा करना चाहता हूँ. और आज 1-2 साल पहले मेरा इसमें हुआ था काव्य पाठ. तब कोरोना काल का जो कहर बरस रहा था और सब ऑनलाइन कार्यक्रम हो रहे थे. लेकिन आज कोरोना कम हो गया है असर उसका, लेकिन फिर हम दूसरा जो रशिया और यूक्रेन का वॉर है उसमें परोक्ष रूप से और गिर गए हैं. तो हम प्रार्थना करें कि जगत में शांति हो और ये युद्ध जल्दी ख़त्म हो जाए ताकि सबको राहत मिले. फिर आज मैं थोड़ा हिंदी में अपनी गज़ल सुनाऊंगा और गुजराती में भी, क्योंकि हमारे भावक है जो गुजरात के भी है, तो उसके लिए भी थोड़ी गुजराती गज़ल सुनाऊंगा और हिंदी में गज़ल में कहूँगा. तो मैं अपना काव्य पाठ शुरू करता हूँ. पहले मैं 4 लाइन से अपना काव्य पाठ शुरू करता हूँ. हाजिर है. मतलब कि उम्र भर उसकी आरजू की है, उम्र भर उसकी आरजू की है, हर कदम उसकी जुस्तजू की है. उम्र भर उसकी आरजू की है, हर कदम उसकी जुस्तजू की है. साफ हुई है दिल की हर धड़कन, साफ हुई है दिल की हर धड़कन. अश्कों से हमने जो वजू की है, अश्कों से हमने जो वजू की है. उम्र भर उसकी आरजू की है, हर कदम उसकी जुस्तजू की है. अब ये नई ताज़ा गज़ल सुनाऊंगा जिसका मतलब है कि गम का हूँ मैं ना तो खुशी का हूँ मैं, गम का हूँ मैं ना तो खुशी का हूँ मैं, जिस पल जो मिला उसी का हूँ मैं. गम का हूँ मैं ना तो खुशी का हूँ मैं, जिस पल जो मिला उसी का हूँ मैं. और शेर देखिएगा कि फ़िलहाल मैं हूँ तन्हा बस तन्हा, फ़िलहाल मैं हूँ तन्हा बस तन्हा. कौन कहता था किसी का हूँ मैं, कौन कहता था किसी का हूँ मैं. और शेर है कि तय करने में देर लगेगी तुमको, तय करने में देर लगेगी तुमको, मकाम जो लंबी दूरी का हूँ मैं, मकाम जो लंबी दूरी का हूँ मैं. और ये शेर के सब सुने पर अमल करे ना कोई, सब सुने मगर अमल करे ना कोई. जैसे कलाम को सूफ़ी का हूँ मैं, जैसे कलाम को सूफ़ी का हूँ मैं. और ये शेर के कुछ भी बोलूँ अनसुना कर देना, कुछ भी बोलूँ अनसुना कर देना. बीमार बुरा बेखुदी का हूँ मैं, बीमार बुरा बेखुदी का हूँ मैं. और ये शेर के मैं जो देखूँ तुम ना देख सकोगे, जो मैं देखूँ तुम ना देख सकोगे. ऐसा एक अलग दृष्टि का हूँ मैं, ऐसा एक अलग दृष्टि का हूँ मैं. और ये मक्ता
कि सब छोड़ गए दास्ता को ही सुधीर, सब छोड़ गए दास्ता को ही सुधीर, मानो किरदार बेरुखी का हूँ मैं, गम का हूँ मैं ना तो खुशी का हूँ मैं, जिस पल जो मिला उसी का हूँ मैं, फिलहाल मैं हूँ तन्हा बस तन्हा, कौन कहता था किसी का हूँ मैं। तो बाद में एक दूसरी गज़ल जिसका मतलब है जो सजर पर है, आजकल जो पर्यावरण पर प्रहार हो रहा है उसको ध्यान में रखते हुए गज़ल की है, जिसका मतलब है कि नज़र में था सजर कोई हरा भरा, नज़र में था सजर कोई हरा भरा, नगर में था सजर कोई हरा भरा, नज़र में था नज़र में था सजर कोई हरा भरा, नगर में था सजर कोई हरा भरा। और शेर देखिए कि निकाला रास्ता उसे ही काट कर, निकाला रास्ता उसे ही काट कर, डगर में था सजर कोई हरा भरा, डगर में था सजर कोई हरा भरा। और ये शेर के सुनाते हैं कहानी में ही बच्चों को, सुनाते हैं कहानी में ही बच्चों को, कि घर में था सजर कोई हरा भरा। अब सजर कहानी में ही रह गया कि कहानी सुनाते हैं कहानी में ही बच्चों को, कि घर में था सजर कोई हरा भरा। और ये शेर की मिली ठंडक कड़ी ये धूप में भी क्यों, मिली ये ठंडक मिली ठंडक कड़ी ये धूप में भी क्यों, जिगर में था सजर कोई हरा भरा, जिगर में था सजर कोई हरा भरा। और ये मक्ता कि चिड़िया दर बदर अब पूछती सुधीर, चिड़िया दर बदर अब पूछती सुधीर, खबर में था सजर कोई हरा भरा, खबर में था सजर कोई हरा भरा, नज़र में था सजर कोई हरा भरा, नगर में था सजर कोई हरा भरा। थैंक यू सतिन भाई, बलराम जी आपका बहुत शुक्रिया। जशु भाई आपका स्वागत है, धनजी भाई भी जुड़ गए हैं। और अब ये गज़ल है जो नीलेश भाई आपका स्वागत है। ये गज़ल का मतलब है कि बाअदब उसकी हर अदब रखूं, बाअदब उसकी हर अदब रखूं, उसके दीदार की तलब रखूं, बाअदब उसकी हर अदब रखूं, उसके दीदार की तलब रखूं। और ये शेर की आईने हो गए सभी पत्थर, आईने हो गए सभी पत्थर, सोच उस नक्श की गजब रखूं, सोच उस नक्श की गजब रखूं। और ये शेर कि आज ना सही वो कल खिलेगा ही, आज ना सही वो कल खिलेगा ही, मिट्टी के जैसा ही कसब रखूं, मिट्टी के जैसा ही कसब रखूं। और ये शेर के सामने है विषय हजारों पर, सामने है विषय हजारों पर, एक वही साहिबे सबब रखूं, सामने है विषय हजारों पर, एक वही साहिबे सबब रखूं। और ये मक्ता कि माना वो है रहस्यमय सुधीर, माना वो है रहस्यमय सुधीर, मैं भी अपनी अदा अजब रखूं, मैं भी अपनी अदा अजब रखूं, बाअदब उसकी हर अदब रखूं, उसके दीदार की तलब रखूं, सामने है विषय हजारों पर, एक वही साहिबे सबब रखूं। और अब ये छोटी बहर की ये गज़ल है, सुनिएगा। उसका मतलब कुछ नया कहने की कोशिश की है। तो मतलब है, हमसे हुई है खता तुम्हारी, हमसे हुई है खता तुम्हारी, सबसे कहते हैं अदा तुम्हारी, हमसे हुई है खता तुम्हारी, सबसे कहते हैं अदा तुम्हारी। और ये शेर की भूल से भी हो जाए कोई गुनाह, भूल से भी हो जाए कोई गुनाह, और भुगते फिर सजा तुम्हारी, और भुगते फिर सजा तुम्हारी। और शेर है कि क्यों ना हम भी महकने लगे अब, क्यों ना हम भी महकने लगे अब, लग गई जो हवा तुम्हारी, क्यों ना हम भी महकने लगे अब, लग गई है जो हवा तुम्हारी। और ये शेर कि तुम ही वक्त पर न आए वरना, तुम ही
वक्त पर न आए वरना हमने रखी थी जगह तुम्हारी, वरना हमने रखी थी जगह तुम्हारी। और शेर के चाहे भीड़ में हो या हो तन्हा, चाहे भीड़ में हो या हो तन्हा, कानों में गूंजे सदा तुम्हारी, कानों में गूंजे सदा तुम्हारी। और ये शेर की हम भी हुए हैं अमीर अब तो, हम भी हुए हैं अमीर अब तो, याद इतनी है जमा तुम्हारी। आवाज़ आ रही है ना? थैंक यू कौशिक भाई। हम भी हुए हैं अमीर अब तो, हम भी हुए हैं अमीर अब तो, याद इतनी है जमा तुम्हारी, याद इतनी है जमा तुम्हारी। और ये मक्ता की बढ़ गई जीने की चाह सुधीर, बढ़ गई जीने की चाह सुधीर, मिली जो हमें वजह तुम्हारी, बढ़ गई जीने की चाह सुधीर, मिली जो हमें वजह तुम्हारी। हमसे हुई है खता तुम्हारी, सबसे कहते हैं अदा तुम्हारी, या क्यों ना हम भी महकने लगे अब, लग गई जो हवा तुम्हारी। ऐसी गज़ल है। और एक हिंदी गज़ल कह के मैं बाद में कुछ गुजराती गज़ल भी सुनाऊंगा, ताकि हमारे गुजराती जो भावक है उसको भी आनंद आए। तो एक ये हिंदी गज़ल का मतलब है कि तुम कहो तो झुक कर बातें करेंगे, तुम कहो तो झुक कर बातें करेंगे, बात ना हो कुछ मगर बातें करेंगे। तुम कहो तो झुक कर बातें करेंगे, बात ना हो कुछ मगर बातें करेंगे। और ये शेर की ज़िंदगी की राह छोटी है सुना है, ज़िंदगी की राह छोटी है सुना है, तो चलो रुक रुक कर बातें करेंगे, तो चलो रुक रुक कर बातें करेंगे। और ये शेर के ज़माना तो मचाएगा कोहराम, ये ज़माना तो मचाएगा कोहराम, होके सबसे बेखबर बातें करेंगे, होके सबसे बेखबर बातें करेंगे। और जानते हैं हम भी हुनर बोलने का, जानते हैं हम भी हुनर बोलने का, वक्त पर ही मुख्तसर बातें करेंगे, वक्त पर ही मुख्तसर बातें करेंगे। और ये गज़ल का मक्ता है कि बीच में तुम हामी भरते रहना सुधीर, बीच में तुम हामी भरते रहना सुधीर, देखना फिर उम्र भर बातें करेंगे, देखना फिर उम्र भर बातें करेंगे। तुम कहो तो झुक कर बातें करेंगे, बात ना हो कुछ मगर बातें करेंगे। और अब कुछ गुजराती गज़ल सुनाऊंगा। तो गुजराती गज़ल ये एकदम ताज़ा गज़ल है, जिसका मतलब है એનું શીર્ષક છે મરકવું, સ્માઇલ, સ્માઇલ ઉપર આ મુસલસલ ગઝલ છે, એકદમ ફ્રેશ ગઝલ. એનો મતલબ છે કે બહુમૂલ્ય પળ છે તમારું મરકવું, બહુમૂલ્ય પળ છે તમારું મરકવું, અમરવેલ ફળ છે તમારું મરકવું, બહુમૂલ્ય પળ છે તમારું મરકવું, અમરવેલ ફળ છે તમારું મરકવું. ને શેર જુઓ કે જગતને ગણો જો વિષમ તત્વ તો ત્યાં, જગતને ગણો જો વિષમ તત્વ તો ત્યાં, ખીલેલું કમળ છે તમારું મરકવું, ખીલેલું કમળ છે તમારું મરકવું. ને શેર કે અટકવું, ફરકવું, ખનકવું, સરકવું. લગાગાના 4 આવર્તનો છે. અટકવું, ફરકવું, ખનકવું, સરકવું, બધામાં અકળ છે તમારું મરકવું, બધામાં અકળ છે તમારું મરકવું. ને શેર છે કે ભટકતી નથી ક્યાંય આંખો પછીથી, ભટકતી નથી ક્યાંય આંખો પછીથી, પસંદીનું સ્થળ છે તમારું મરકવું, પસંદીનું સ્થળ છે તમારું મરકવું. ને આ શેર છે કે હૃદય જીતવા યત્ન સૌના નકામા, હૃદય જીતવા યત્ન સૌના નકામા, પરંતુ સફળ છે તમારું મરકવું, પરંતુ સફળ છે તમારું મરકવું. ને શેર છે કે મુસીબત પડી પણ નજર આવી મંજિલ, મુસીબત પડી પણ નજર આવી મંજિલ, છુપું કોઈ બળ છે તમારું મરકવું, છુપું કોઈ બળ છે તમારું મરકવું. ને આ મક્તા છે કે બધા મંત્ર મુશ્કેલ જીવનના સુધીર, બધા મંત્ર મુશ્કેલ જીવનના સુધીર, સરળમાં સરળ છે તમારું મરકવું, બધા મંત્ર મુશ્કેલ જીવનના સુધીર,
સરળમાં સરળ છે તમારું મરકવું, બહુમૂલ્ય ફળ છે તમારું મરકવું, અમરવેલ ફળ છે તમારું મરકવું, જગતને ગણો જો વિષમ તત્વ તો ત્યાં ખીલેલું કમળ છે તમારું મરકવું. ડાભી સાહેબ પણ જોડાયા છે, સ્વાગત છે પ્રતાપસિંહજી. મોહનભાઈ બારોટ, આપનું પણ સ્વાગત. આ પછીની એક નવી ગઝલ, હજી ગઝલ પૂરી થઈ નથી પણ મારા થોડા શેર થયા છે અને સંભળાવા છે. તો આ ગઝલનો મતલબ કે ઘણી રીતે મનાવી ફોસલાવી વાત કાઢી છે, ઘણી રીતે મનાવી ફોસલાવી વાત કાઢી છે, ગણાવી જખમ દિવસભરના આખી રાત કાઢી છે, ઘણી રીતે મનાવી ફોસલાવી વાત કાઢી છે, ગણાવી જખમ દિવસભરના આખી રાત કાઢી છે. ને શેર છે કે પળે પળ એમણે કાઢ્યા કર્યા છે અવનવા રૂપો, પળે પળ એમણે કાઢ્યા કર્યા છે અવનવા રૂપ, અમે સીધા સહજ રહીને અમારી જાત કાઢી છે, અમે સીધા સહજ રહીને અમારી જાત કાઢી છે. આ શેર છે કે અહીં ટોળે વેળા છે ચંદ્ર સાથે તારલાઓ પણ, અહીં ટોળે વેળા છે ચંદ્ર સાથે તારલાઓ પણ, સૂરજ કરતાં સવાઈ જો સવારી સાત કાઢી છે, સૂરજ કરતાં સવાઈ જો સવારી સાત કાઢી છે. શેર છે કે ભલે શોધ્યા કરે એ જિંદગીભર જો મળે ઉત્તર, ભલે શોધ્યા કરે એ જિંદગીભર જો મળે ઉત્તર, સમસ્યા એની સામે એવી તો અજ્ઞાત કાઢી છે, ઘણી રીતે મનાવી ફોસલાવી વાત કાઢી છે, ગણાવી જખમ દિવસભરના આખી રાત કાઢી છે, પળે પળ એમણે કાઢ્યા કર્યા છે અવનવા રૂપો, અમે સીધા સહજ રહીને અમારી જાત કાઢી છે. ત્યાર પછીની આ ગઝલ છે એ મુસલસલ ગઝલ છે બારી ઉપર, એનું શીર્ષક છે બારી. એનો મતલબ જુઓ કે કોઈ તાકે સતત જ્યારે સજીવન થાય છે બારી, કોઈ તાકે સતત જ્યારે સજીવન થાય છે બારી, પ્રવેશે ખ્યાલ એના જ્યાં નશે મન થાય છે બારી, પ્રવેશે ખ્યાલ એના જ્યાં નશે મન થાય છે બારી. નશેર જુઓ કે થતો ઉઘાડ ભીતર લગ, થતી ઓળખ સદીઓની, થતો ઉઘાડ ભીતર લગ, થતી ઓળખ સદીઓની, મોહબ્બતનું અજબ એવું રસાયન થાય છે બારી, મોહબ્બતનું અજબ એવું રસાયન થાય છે બારી. ને શેર છે કે ગણો નિર્જીવ એને પણ બને છે એ કડી જીવંત, ગણો નિર્જીવ એને પણ બને છે એ કડી જીવંત, બધી અવઢવ મુસીબતનું સમાપન થાય છે બારી, બધી અવઢવ મુસીબતનું સમાપન થાય છે બારી. ના શેર કે બધું રંગીન ખુશમિજાજ એ ખુલ્લી હશે ત્યાં લગ, બધું રંગીન ખુશમિજાજ એ ખુલ્લી હશે ત્યાં લગ, ઉદાસી વ્યાપતી જ્યારે પલાયન થાય છે બારી, ઉદાસી વ્યાપતી જ્યારે પલાયન થાય છે બારી. ને શેર છે કે ઉઘાડી હોય પણ જો એ નજર આવે નહીં ત્યારે, ઉઘાડી હોય પણ જો એ નજર આવે નહીં ત્યારે, સહી ના જાય એવી કારી ઘૂંટન થાય છે બારી. આ શેર કે તમે હો આ તરફ કે બારીની પહેલી તરફ સુધીર, તમે હો આ તરફ કે બારીની પહેલી તરફ સુધીર, થવાનો એ જ મતલબ કે સનાતન થાય છે બારી, થવાનો એ જ મતલબ કે સનાતન થાય છે બારી. ને બીજો મગતા છે કે ચણે વચ્ચે દિવાલો લાખ પણ જો હામ હો સુધીર, ચણે વચ્ચે દિવાલો લાખ પણ જો હામ હો સુધીર, જવાશે આપ મેળે ત્યાં મનોમન થાય છે બારી, જવાશે આપ મેળે ત્યાં મનોમન થાય છે બારી, કોઈ તાકે સતત જ્યારે સજીવન થાય છે બારી, પ્રવેશે ખ્યાલ એના જ્યાં નશે મન થાય છે બારી, યા ઘણો નિર્જીવ એને પણ બને છે એ કડી જીવંત, બધી અવઢવ મુસીબતનું સમાપન થાય છે બારી. આ બારી ઉપરની એક ગઝલ હતી. પછીની એક ગઝલ છે જેનું શીર્ષક છે ટાઈમ પાસ. આજે લોકો ટાઈમ પાસ કરવા ઘણા કાર્યો કરતા હોય છે અને એને અનુલક્ષીને આ ગઝલ છે, એનો મતલબ જુઓ, એકદમ તાજી ગઝલ છે કે મોહબ્બતને મોહમ્મદ માન, ટાઈમ પાસ ના સમજ, મોહબ્બતને મોહબ્બત માન, ટાઈમ પાસ ના સમજ,
હૃદયની વાતને નાદાન, ટાઈમ પાસ ના સમજ. મોહબ્બતને મોહબ્બત માન, ટાઈમ પાસ ના સમજ. હૃદયની વાતને નાદાન, ટાઈમ પાસ ના સમજ. નાશેર છે કે એની બીજો મતલબ છે કે એની હર વાત પર દે ધ્યાન, ટાઈમ પાસ ના સમજ. એની હર વાત પર દે ધ્યાન, ટાઈમ પાસ ના સમજ. કરી લે ભાગ્યશાળી કાન, ટાઈમ પાસ ના સમજ. કરી લે ભાગ્યશાળી કાન, ટાઈમ પાસ ના સમજ. નાશેર છે કે ઘણા ફેરા પછી જો સાથ એનો સાંપડ્યો હોય, ઘણા ફેરા પછી જો સાથ એનો સાંપડ્યો હોય, અમૂલી એ પળો પહેચાન, ટાઈમ પાસ ના સમજ. અમૂલી એ પળો પહેચાન, ટાઈમ પાસ ના સમજ. નશેર છે કે ભલે અવકાશ એકલતાનો ભારે ખૂબ લાગે, ભલે અવકાશ એકલતાનો ભારે ખૂબ લાગે. ભરી લે ઊંચી ત્યાં ઉડાન, ટાઈમ પાસ ના સમજ. ભરી લે ઊંચી ત્યાં ઉડાન, ટાઈમ પાસ ના સમજ. ને મગતા છે કે ઘણા રમતા રહે છે કંઈ રમત શબ્દોની સુધીર, ઘણા રમતા રહે છે કંઈ રમત શબ્દોની સુધીર. ગઝલનું સાધ તું સંધાન, ટાઈમ પાસ ના સમજ. ગઝલનું સાધ તું સંધાન, ટાઈમ પાસ ના સમજ. મોહબ્બતને મોહબ્બત માન, ટાઈમ પાસ ના સમજ. હૃદયની વાતને નાદાન, ટાઈમ પાસ ના સમજ. થેન્ક યુ રાજુલબેન, જસુભાઈ. એ પછીની એ ગઝલનો મતલબ છે, જુઓ તમે એનો મતલબ કે કપરા સમયની ધારમાં ક્યારેક હું ક્યારેક તું. આપણે આ બધા જ ભાવકોને લાગુ પડે એવી ગઝલ. એનો મતલબ કે કપરા સમયની ધારમાં ક્યારેક હું ક્યારેક તું, જીવન તણા પડકારમાં ક્યારેક હું ક્યારેક તું. કપરા સમયની ધારમાં ક્યારેક હું ક્યારેક તું, જીવન તણા પડકારમાં ક્યારેક હું ને ક્યારેક તું. નશેર જો કે ખર્ચાઈને ખૂટ્યા કદી તૂટ્યા તણાય નહીં, ખર્ચાઈને ખૂટ્યા કદી તૂટ્યા તણાય નહીં. લાંબા ટૂંકા વ્યવહારમાં ક્યારેક હું ક્યારેક તું, લાંબા ટૂંકા વ્યવહારમાં ક્યારેક હું ક્યારેક તું. ને જન્મો જન્મ ઊભા છીએ ઉભયને જો સત્કારવા, જન્મો જન્મ ઊભા છીએ ઉભયને જો સત્કારવા. ઉંબર અને આ દ્વારમાં ક્યારેક હું ક્યારેક તું, ઉંબર અને આ દ્વારમાં ક્યારેક હું અને ક્યારેક તું. ને શેર છે કે છાતી ચીરીને કોણ કહેશે એને ત્યાં જોયાનું સત, છાતી ચીરીને કોણ કહેશે એને ત્યાં જોયાનું સત. આલા લીલા અણસારમાં ક્યારેક હું ક્યારેક તું, આલા લીલા અણસારમાં ક્યારેક હું ક્યારેક તું. ને મગતા છે કે સામાન્ય રીતે અંત જેનો હોય છે દુઃખદ સુધીર, સામાન્ય રીતે અંત જેનો હોય છે દુઃખદ સુધીર. નાટકના એ કિરદારમાં ક્યારેક હું ક્યારેક તું, નાટકના એ કિરદારમાં ક્યારેક હું ક્યારેક તું. કપરા સમયની ધ્યારમાં ક્યારેક હું અને ક્યારેક તું, જીવન તણા પડકારમાં ક્યારેક હું ક્યારેક તું. દવેભાઈ, વસંતકુમાર દવેભાઈ, થેન્ક યુ. પછીની એ ગઝલનો મતલબ છે કે ખૂટી રાત પણ ના ખૂટી બસ જુદાઈ અમારી, ખૂટી રાત પણ ના ખૂટી બસ જુદાઈ અમારી. જુદાઈ બધાથી અલગ ને સવાઈ અમારી, જુદાઈ બધાથી અલગ ને સવાઈ અમારી. ને શેર છે કે કદી અમને આવી નથી સહેજ પણ એ મદદમાં, કદી અમને આવી નથી સહેજ પણ એ મદદમાં. મગર તમને બહુ કામ લાગી ભલાઈ અમારી, મગર તમને બહુ કામ લાગી ભલાઈ અમારી. નશેર જુઓ કે તમારા ચહેરા પર સ્મિત ફરકે જો થોડું, તમારા ચહેરા પર સ્મિત ફરકે જો થોડું. કબૂલી ભલે ખૂબ હો જગ હસાઈ અમારી, કબૂલી ભલે ખૂબ હો જગ હસાઈ અમારી. ને શેર છે કે તમે હોઠ ખોલ્યા ને સરવા થયા કાન સૌ ત્યાં, તમે હોઠ ખોલ્યા ને સરવા થયા કાન સૌ ત્યાં. રહી ગઈ પડી ત્યાં ને ત્યાં હર બડાઈ અમારી, રહી ગઈ પડી ત્યાં ને ત્યાં હર બડાઈ અમારી. ના શેર જો ગુજરાતી ગઝલમાં આ વાત પ્રથમવાર હશે કદાચ
કે ઇલાકો અમારો પડે છે સમંદરની પાસે, ઇલાકો અમારો પડે છે સમંદરની પાસે, છતાં કઈ રીતે આંખ બેવું સુકાઈ અમારી, છતાં કઈ રીતે આંખ બેવું અમારી સુકાઈ અમારી, ઇલાકો અમારો પડે છે સમંદરની પાસે, છતાં કઈ રીતે આંખ બેવું સુકાઈ અમારી. ને શેર છે કે તમે દૂરથી શક્ય હો એટલો સાથ દેજો, તમે દૂરથી શક્ય હો એટલો સાથ દેજો, બુરાઈ ઉપર આજે થશે ચડાઈ અમારી, બુરાઈ ઉપર આજ થશે ચડાઈ અમારી. ને મગતા છે કે કદી હાથ ઝાલ્યો નથી જૂઠનો ક્યાંય સુધીર, કદી હાથ ઝાલ્યો નથી જૂઠનો ક્યાંય સુધીર, છતાં લોક માગે છે હરપળ ખરાઈ અમારી, છતાં લોક માગે છે હરપળ ખરાઈ અમારી, ખોટી રાત પણ ના ખોટી બસ જુદાઈ અમારી, જુદાઈ બધાથી અલગ ને સવાઈ અમારી, ઇલાકો અમારો પડે છે સમંદરની પાસે, છતાં કઈ રીતે આંખ બેવું સુકાઈ અમારી. ત્યાર પછીની આ ગઝલ, પછી આપણે હિન્દી ગઝલ થોડી રજૂ કરશું. તો આ ગઝલનો મતલબ છે કે કોઈ મંત્રથી એ કમ નથી જ તું યાર ફૂંક, ફૂંક મારવાની, મંત્ર ફૂંકવાની વાત છે. કોઈ મંત્રથી એ કમ નથી જ તું યાર ફૂંક, હું જરૂર જીવી જઈશ બસ તું માર ફૂંક, કોઈ મંત્રથી એ કમ નથી જ તું યાર ફૂંક, હું જરૂર જીવી જઈશ બસ તું માર ફૂંક. ને શેર છે કે લગાતાર ફૂંકવાની નોબત પણ નહીં આવે, લગાતાર ફૂંકવાની નોબત પણ નહીં આવે, હું પ્રગટી જઈશ એકદમ તું એકવાર ફૂંક, હું પ્રગટી જઈશ એકદમ તું એકવાર ફૂંક. ને શેર છે કે વાંચ્યા વિના સીધા જ હૃદયમાં ઉતરી જાય, વાંચ્યા વિના સીધા જ હૃદયમાં ઉતરી જાય, આવ કાન સમીપ ને તારા વિચાર ફૂંક, આવ કાન સમીપ ને તારા વિચાર ફૂંક. ને શેર છે કે એકલતા નફરત સુધી પહોંચે એ પહેલાં, એકલતા નફરત સુધી પહોંચે એ પહેલાં, માર માર અહીં આવ ને તારો પ્યાર ફૂંક, માર માર અહીં આવ ને તારો પ્યાર ફૂંક. ને મગતા છે કે સૌ લાગણીઓ ખેરવી વૃક્ષ બને સુધીર, સૌ લાગણીઓ ખેરવી વૃક્ષ બને સુધીર, એ પહેલાં મૂળમાં જઈ ભીનો સંચાર ફૂંક, એ પહેલાં મૂળમાં જઈ ભીનો સંચાર ફૂંક, કોઈ મંત્રથી એકમ નથી જ તું યાર ફૂંક, હું જરૂર જીવી જઈશ બસ તું માર ફૂંક, લગાતાર ફૂંકવાની નોબત પણ નહીં આવે, હું પ્રગટી જઈશ એકદમ તું એકવાર ફૂંક. થેન્ક યુ દિલીપભાઈ, દિલીપસિંહ. હા, ત્યાર પછીની હવે હિન્દી ગઝલ હું રજૂ કરીશ. हिंदी गज़ल उसका मतलब है बलराम जी आपके नज़र कि बारहा वही भूल करता हूँ, बारहा वही भूल करता हूँ, बात दिल की कबूल करता हूँ, बारहा वही भूल करता हूँ, बात दिल की कबूल करता हूँ. और ये शेर के बेसबब बोलता अगर हूँ मैं, बेसबब बोलता अगर हूँ मैं, अपने लफ्ज़ों को धूल करता हूँ, बेसबब बोलता अगर हूँ मैं, अपने लफ्ज़ों को धूल करता हूँ. और ये शेर के मकसद ज़िंदगी भुला हूँ मैं, मकसद ज़िंदगी भुला हूँ मैं, काम कितने फिजूल करता हूँ, काम कितने फिजूल करता हूँ. और ये शेर के जब कोई दाव खेले बातों से, जब कोई दाव खेले बातों से, मौन रहकर वसूल करता हूँ, मौन रहकर वसूल करता हूँ, जो बुरे वक्त में भी टूटे नहीं. ये शेर के जो बुरे वक्त में भी टूटे नहीं, ऐसे रिश्तों के पुल करता हूँ, ऐसे रिश्तों के पुल करता हूँ. और ये शेर के हर घड़ी इश्क की हिफाजत में, हर घड़ी इश्क की हिफाजत में, भंग सारे उसूल करता हूँ, भंग सारे उसूल करता हूँ. और ये मक्ता की मन करे दर्द गाने को सुधीर, मन करे दर्द गाने को सुधीर, बुलबुली स्वर नुज़ुल करता हूँ, बुलबुली स्वर नुज़ुल करता हूँ, बारहा वही भूल करता हूँ, बात दिल की कबूल करता हूँ, बेसबब बोलता अगर हूँ मैं, अपने लफ्ज़ों को धूल करता हूँ.
और अब ये जो दूसरी गज़ल है वो ज़िंदगी के बारे में है, एक मुसलसल गज़ल है ज़िंदगी के ऊपर। तो उसका मतलब देखिए कि जाने की अब ये घड़ी है जाइए, जाने की अब ये घड़ी है जाइए, राह में कब से खड़ी है जाइए। ज़िंदगी जाने की अब ये घड़ी है जाइए, राह में कब से खड़ी है जाइए। और शेर के जैसी भी है आपकी है ज़िंदगी, जैसी भी है आपकी है ज़िंदगी, छोटी है या फिर बड़ी है जाइए, छोटी है या फिर बड़ी है जाइए। और ये शेर की दूसरा कोई नज़र में अब कहाँ, दूसरा कोई नज़र में अब कहाँ, आपसे आंखें लड़ी है जाइए, आपसे आंखें लड़ी है जाइए। और ये शेर की जो चलोगे तो होगी आसान राह, जो चलोगे तो होगी आसान राह, आज चाहे वो कड़ी है जाइए, आज चाहे वो कड़ी है जाइए। और ये शेर के आज मिल लो, आज मिल लो, आज मिल लो सोचने के वास्ते, आज मिल लो सोचने के वास्ते, उम्र फिर सारी पड़ी है जाइए, उम्र फिर सारी पड़ी है जाइए। और ये शेर की जुड़ जाइए कि पूरा हो ये चक्र, जुड़ जाइए कि पूरा हो ये चक्र, आप गुमशुदा कड़ी है जाइए, आप गुमशुदा कड़ी है मिसिंग लिंक, जुड़ जाइए कि पूरा हो ये चक्र, आप गुमशुदा कड़ी है जाइए। और ये मक्ता की ये गज़ल गाकर मनाइए सुधीर, ये गज़ल गाकर मनाइए सुधीर, जिद पर वो अगर कड़ी है, जिद पर अगर वो अड़ी है जाइए, ये गज़ल गाकर मनाइए सुधीर, जिद पर वो अगर खड़ी, जिद पर अगर वो अड़ी है जाइए, जाने की अब ये घड़ी है जाइए, राह में कब से खड़ी है जाइए। भरत भाई आपका स्वागत है। अब ये गज़ल जो है होरी गज़ल है, ब्रज भाषा में है और हिंदी की मिश्र भाषा में ये गज़ल है, जिसका मतलब है कि प्रगट हो कृष्ण जब खेलन को होरी, प्रगट हो कृष्ण जब खेलन को होरी, भय राधा यहाँ हर कोई छोरी, भय राधा यहाँ हर कोई छोरी। प्रगट हो कृष्ण जब खेलन को होरी, भय राधा यहाँ हर कोई छोरी। और ये शेर की भीगे पूरण भीतर हर एक गोपी, भीगे भीतर, भीगे पूरण भीतर हर एक गोपी, ललन पिचकारी दे भर भर या थोड़ी, ललन पिचकारी दे भर भर या थोड़ी, भीगे पूरण भीतर हर एक गोपी, ललन पिचकारी दे भर भर या थोड़ी। और ये शेर की चले पहने नई खुशबू जकोरे, चले पहने नई खुशबू जकोरे, रही सघरी गली कुंजे बिफोरी, रही सघरी गली कुंजे बिफोरी। और ये शेर के करे कारी कोयल जब कूक मीठी, करे कारी कोयल जब कूक मीठी, बसंते डार डारे गई मोहरी, बसंते डार डारे गई मोहरी। और ये शेर की बजा के बंसी छिप जाए नज़र से, बजा के बंसी छिप जाए नज़र से, करे कान्हा सभी पर सिर जोरी, करे कान्हा सभी पर सिर जोरी। और ये मक्ता की उड़ारे छेल छालक जब भी सुधीर, उड़ारे छेल छालक जब भी सुधीर, स्वयं भीगू गज़ल भी ना रहे कोरी, स्वयं भीगू गज़ल भी ना रहे कोरी, प्रगट हो कृष्ण जब खेलन को होरी, भय राधा यहाँ हर कोई छोरी। अभी एक और हिंदी गज़ल, ये बहुत छोटी बैर की गज़ल है, जिसका मतलब है कि दर जहाँ दिल ने रुकना चाहा, दर जहाँ दिल ने रुकना चाहा, बस वहीं सर ने झुकना चाहा, दर जहाँ दिल ने रुकना चाहा, बस वहीं सर ने झुकना चाहा। और ये शेर की बैठना खुद की खुशी से था मगर, बैठना खुद की खुशी से था मगर, उसकी मर्जी से उठना चाहा, बैठना खुद की खुशी से था मगर, उसकी मर्जी से उठना चाहा। और ये शेर इसलिए कश्ती साथ नहीं रखी, इसलिए कश्ती साथ नहीं रखी, उनकी आँखों में डूबना चाहा, उनकी आँखों में डूबना चाहा। और ये शेर के जितने पर्दे रहे वो गिराते,
जितने पर्दे वो रहे गिराते उतना ही हमने खुलना चाहा। जितने पर्दे रहे वो गिराते उतना ही हमने खुलना चाहा। और ये मक्ता के होठ सी लिए हमने तो सुधीर, होठ सी लिए हमने तो सुधीर, शब्द उसी का सुनना चाहा, शब्द उसी का सुनना चाहा। दर जहाँ दिल ने रुकना चाहा, बस वहीं सर ने झुकना चाहा। बैठना खुद की खुशी से था मगर उनकी मर्जी से उठना चाहा। और बाद में ये गज़ल है जिसका उन्वान है यह ज़रूरी तो नहीं, जो मतलब है कि वो नुमाया हर सू में हो ये ज़रूरी तो नहीं, वो नुमाया हर सू में हो ये ज़रूरी तो नहीं। रंग कोई खुशबू में हो ये ज़रूरी तो नहीं, रंग कोई खुशबू में हो ये ज़रूरी तो नहीं। और ये शेर के महक आती रहती है उनके तसव्वुर से भी दोस्त, महक आती रहती है उनके तसव्वुर से भी दोस्त। हर घड़ी वो पहलू में हो ये ज़रूरी तो नहीं, हर घड़ी वो पहलू में हो ये ज़रूरी तो नहीं। महक आती रहती है उनके तसव्वुर से भी दोस्त, हर घड़ी वो पहलू में हो ये ज़रूरी तो नहीं। और ये शेर के जो भी देखेगा वो उसके साथ ही बह जाएगा, जो भी देखेगा वो उसके साथ ही बह जाएगा। आँख डूबी आंसू में हो ये ज़रूरी तो नहीं, आँख डूबी आंसू में हो ये ज़रूरी तो नहीं। और ये शेर की जीत लेते हैं दिलों को सिर्फ अपने प्यार से, जीत लेते हैं दिलों को सिर्फ अपने प्यार से। कोई माहिर जादू में हो ये ज़रूरी तो नहीं, कोई माहिर जादू में हो ये ज़रूरी तो नहीं। और ये शेर की लफ्ज़ में मैंने पिरोया है गज़ल को पर सुधीर, मक्ता कि लफ्ज़ में मैंने पिरोया है गज़ल को पर सुधीर। मायने भी काबू में हो ये ज़रूरी तो नहीं, मायने में उसका मतलब कि लफ्ज़ में मैंने पिरोया है गज़ल को पर सुधीर। मायने में भी काबू में हो, मायने भी काबू में हो ये ज़रूरी तो नहीं। वो नुमाया हर सू में हो ये ज़रूरी तो नहीं, रंग कोई खुशबू में हो ये ज़रूरी तो नहीं। डॉक्टर जगदीश साहब आपका स्वागत है। अब ये एक छोटी बहर की और गज़ल है जिसका मतलब है कि कितना दरमियान पीछे छोड़ गया, कितना दरमियान पीछे छोड़ गया, मानो दो जहान पीछे छोड़ गया, मानो दो जहान पीछे छोड़ गया। और ये शेर कि सूरज की मानिंद चला दूसरी ओर, सूरज की मानिंद चला दूसरी ओर, काला आसमान पीछे छोड़ गया, काला आसमान पीछे छोड़ गया। और चुपके से भाग गया किरदार में से, चुपके से भाग गया किरदार में से, आधी दास्तान पीछे छोड़ गया। और ये शेर की गज़लें सुलगती रह गई दिल में ही, गज़लें सुलगती ही रह गई दिल में ही, हमको बेज़बान पीछे छोड़ गया, हमको बेज़बान पीछे छोड़ गया। और ये मुक्ता कि उसका न लौटना तय है पर सुधीर, उसका न लौटना तय है पर सुधीर, हर वक्त की अजान पीछे छोड़ गया, हर वक्त की अजान पीछे छोड़ गया। कितना दरमियान पीछे छोड़ गया, मानो दो जहान पीछे छोड़ गया। ये सूरज जो आज यहाँ हमारा अमेरिका में दिवस है ये वेस्ट में, और इंडिया में जो रात है उसके मतलब को साकार करता हुआ यह शेर है कि सूरज की मानिंद चला दूसरी ओर, सूरज की मानिंद चला दूसरी ओर, काला आसमान पीछे छोड़ गया, कितना दरमियान पीछे छोड़ गया, मानो दो जहान पीछे छोड़ गया। उसके बाद ये गज़ल है जो उसका मतलब है कि सबक ज़िंदगी का कोई और है, सबक ज़िंदगी का कोई और है, जीने का तरीका कोई और है। जो हमारे जीवन और सबक में जो तफावत है उसको उजागर करता है। मतलब है कि सबक ज़िंदगी का कोई और है, जीने का तरीका कोई और है। जुबा पर है कुछ और बातें मगर, जुबा पर है कुछ और बातें मगर, चलन आदमी का कोई और है, चलन आदमी का कोई और है।
सबक जिंदगी का कोई और है, जीने का तरीका कोई और है। जुबा पर है कुछ और बातें मगर चलन आदमी का कोई और है। और शेर के बुझा बत्तियाँ आओ आंगन में तुम, बुझा बत्तियाँ आओ आंगन में तुम, मजा चांदनी का कोई और है। और ये शेर की भजन की तरह तुम न गाओ उसे, भजन की तरह तुम न गाओ उसे, गज़ल का सलीका कोई और है, गज़ल का सलीका कोई और है। और ये मक्ता कि भला क्यों वो ठहरे यहाँ पर सुधीर, भला क्यों वो ठहरे यहाँ पर सुधीर, पता इस नदी का कोई और है, पता इस नदी का कोई और है। भला क्यों वो ठहरे यहाँ पर सुधीर, पता इस नदी का कोई और है। सबक जिंदगी का कोई और है, जीने का तरीका कोई और है। वसंत कुमार भाई, देवेंद्र भाई, आपનું स्वागत है। और अभी ये गज़ल हिंदी है, बाद में मैं एक दो गुजराती गज़ल पेश करूँगा। तो इसका जो मतलब है कि मैं सफ़र में था मगर खुद में ठहरा हुआ, मैं सफ़र में था मगर खुद में ठहरा हुआ, इसलिए मैं अपनी मिट्टी में गहरा हुआ। मैं सफ़र में था मगर खुद में ठहरा हुआ, इसलिए मैं अपनी मिट्टी में गहरा हुआ। और ये शेर के इस कदर चमका जहन में एक तसव्वुर उनका, इस कदर चमका जहन में उसका एक तसव्वुर उनका, अपना आधी रात में ही बस सवेरा हुआ, अपना आधी रात में ही बस सवेरा हुआ। और ये शेर के और भी तन्हा हो गई है अपनी ये तन्हाई, और भी तन्हा, और भी तन्हा हो गई है अपनी ये तन्हाई, जब से दिल में उसकी यादों का बसेरा हुआ, जब से दिल में उनकी यादों का बसेरा हुआ। और ये शेर के आईना भी देख कर है दंग खूब हैरत से, आईना भी देख कर है दंग खूब हैरत से, जब मिले हैं दो तो कैसे एक चेहरा हुआ, जब मिले हैं दो तो कैसे एक चेहरा हुआ। और ये मक्ता के अपने दोनों हाथ से मैंने समेटा सुधीर, अपने दोनों हाथ से मैंने समेटा सुधीर, हर नज़ारों में उसे था यूं बिखेरा हुआ, हर नज़ारों में उसे था यूं बिखेरा हुआ, अपने दोनों हाथ से मैंने समेटा सुधीर, हर नज़ारों में उसे था यूं बिखेरा हुआ। मैं सफ़र में था मगर खुद में ठहरा हुआ, इसलिए मैं अपनी मिट्टी में गहरा हुआ। હવે આપણે થોડી સમય છે એટલે ચારે ગુજરાતી ગઝલ પણ રજૂ કરીશ। તો એનો મતલબ છે કે રહી મૌન બીજી વાતમાં વળગાડી દે મને। એકદમ તાજા ગઝલ છે અને ગુજરાતી ગઝલની આ રજૂઆતમાં તમે જુઓ કઈ રીતે નવીનતા આવે છે કે રહી મૌન બીજી વાતમાં વળગાડી દે મને, ને ફૂલ એના સ્મિતનું સૂંઘાડી દે મને। રહી મૌન બીજી વાતમાં વળગાડી દે મને, ને ફૂલ એના સ્મિતનું સૂંઘાડી દે મને। શેર જુઓ કે મારી તરફ જોઈ કરે એ આંખ બંધ ત્યાં, મારી તરફ જોઈ કરે એ આંખ બંધ ત્યાં, ભીતરથી આંખે આંખો બસ ઉઘાડી દે મને, ભીતરથી આંખે આંખો બસ ઉઘાડી દે મને। મારી તરફ જોઈ કરે એ આંખ બંધ ત્યાં, ભીતરથી આંખે આંખો બસ ઉઘાડી દે મને। રહી મૌન બીજી વાતમાં વળગાડી દે મને, ને ફૂલ એના સ્મિતનું સૂંઘાડી દે મને। ને શેર જુઓ કે એ સહેજ લંબાવે હજી તો હાથ આ તરફ, એ સહેજ લંબાવે હજી તો હાથ આ તરફ, બસ એટલામાં મકસદે પહોંચાડી દે મને। ફક્ત હાથ લંબાવવાથી જ આપણે મંજિલ સુધી પહોંચી જતા હોય છે, મકસદ સુધી, કે એ સહેજ લંબાવે હજી તો હાથ આ તરફ, બસ એટલામાં મકસદે પહોંચાડી દે મને। ને શેર જુઓ કે મારે મથામણ કેટલી એ કાજ થાતી ને, મારે મથામણ કેટલી એ કાજ થાતી ને, એ કોઈ સપનાસમ સહજ વિતાડી દે મને, એ કોઈ સપનાસમ સહજ વિતાડી દે મને। ને મક્તા કે જોવા મને જ્યારે જગત ભેળું થતું સુધીર, જો મક્તા કે જોવા મને જ્યારે જગત ભેળું થતું સુધીર, ચપટી વગાડી એક પળમાં સંતાડી દે મને,
પળમાં કશા જાદુ વગર સંતાડી દે મને, જોવા મને જ્યારે જગત ભેળું થતું સુધીર. પળમાં કશા જાદુ વગર સંતાડી દે મને, રહી મૌન બીજી વાતમાં વળગાડી દે મને, ને ફૂલ એના સ્મિતનું સૂંઘાડી દે મને. પછીની ગઝલનો મતલા છે કે તરત સમજાય સૌને એ સમજ થઈ નીકળીએ. આ ગઝલ, ગુજરાતી ગઝલની બે શેરની બે પંક્તિમાં જે ગહેરાઈથી વાત કહેવાની શક્યતા છે જુઓ. સંજીવભાઈ આપનું સ્વાગત છે, દક્ષાબેન સ્વાગત છે. તો આ મતલા છે કે તરત સમજાય સૌને એ સમજ થઈ નીકળીએ. તરત સમજાય સૌને એ સમજ થઈ નીકળીએ, કોઈની લાંબી રાતોમાં સૂરજ થઈ નીકળીએ. કોઈની લાંબી રાતોમાં સૂરજ થઈ નીકળીએ. તરત સમજાય સૌને એ સમજ થઈ નીકળીએ, કોઈની લાંબી રાતોમાં સૂરજ થઈ નીકળીએ. ને આ શેર જુઓ કે અમસ્તું છેડવાના યત્ન કરતું હોય કોઈ, આપણે કોઈ છેડવાના યત્ન કરતું હોય ત્યારની વાત જુઓ, છેડવાનું કે છંછેડવાનું. શેર જુઓ કે અમસ્તું છેડવાના યત્ન કરતું હોય કોઈ, એ વેળા આપણે મીઠી તરજ થઈ નીકળીએ. એ વેળા આપણે મીઠી તરજ થઈ નીકળીએ. ગુસ્સો કરવાને બદલે મીઠી તરજ થવાની વાત છે આ શેરમાં, કે અમસ્તું છેડવાના યત્ન કરતું હોય કોઈ, એ વેળા આપણે મીઠી તરજ થઈ નીકળીએ. ને શેર જુઓ કે ભલેને ભોગવી લે એમના હક સૌ ખુશીથી. ભલેને ભોગવી લે એમના હક સૌ ખુશીથી, અહીંથી આપણે અદની ફરજ થઈ નીકળીએ. અહીંથી આપણે અદની ફરજ થઈ નીકળીએ. ભલેને ભોગવી લે એમના હક સૌ ખુશીથી, અહીંથી આપણે અદની ફરજ થઈ નીકળીએ. શેર જુઓ કે ભલેને એ મથે સૌ વાતને મુશ્કેલ કરવા. ભલેને એ મથે સૌ વાતને મુશ્કેલ કરવા. ભલેને એ મથે સૌ વાતને મુશ્કેલ કરવા, મગર ત્યાં આપણે થોડા સહજ થઈ નીકળીએ. ભલેને એ મથે સૌ વાતને મુશ્કેલ કરવા, મગર ત્યાં આપણે થોડા સહજ થઈ નીકળીએ. ને આ મગતા છે કે પછી મોટી જગા ના જોઈએ જાવાને સુધીર. પછી મોટી જગા ના જોઈએ જાવાને સુધીર, સરળતાથી જવાશે ત્યાં જો રજ થઈ નીકળીએ. સરળતાથી જવાશે ત્યાં જો રજ થઈ નીકળીએ. તરત સમજાય સૌને એ સમજ થઈ નીકળીએ, કોઈની લાંબી રાતોમાં સૂરજ થઈ નીકળીએ. અમસ્તું છેડવાના યત્ન કરતું હોય કોઈ, એ વેળા આપણે મીઠી તરજ થઈ નીકળીએ. આભાર દેવેન્દ્રભાઈ, સતીનભાઈ. ત્યાર પછીના ટૂંકી બહેરની ગઝલ છે, તો એનો મતલા જુઓ કે શબ્દને આહવાન દીજિયો. શબ્દને આહવાન દીજિયો, મૌનનું સાથ મ્યાન દીજિયો. શબ્દને આહવાન દીજિયો, મૌનનું સાથ મ્યાન દીજિયો. ને બીજો મતલબ કે કોઈને ના જબાન દીજિયો. કોઈને ના જબાન વચન, કોઈને ના જબાન દીજિયો, દ્યો તો એકાજ જાન દીજિયો. કોઈને ના જબાન દીજિયો, દ્યો તો એકાજ જાન દીજિયો. અને આ શેર છે કે ઓળખાશે સહજ સમંદર પણ. ઓળખાશે સહજ સમંદર પણ, બુંદ જેવું બયાન દીજિયો. બુંદ જેવું બયાન દીજિયો. ને આ શેર છે કે આંખ મીચાય તો ભલે મીચાય. આંખ મીચાય તો ભલે મીચાય, વાત પર એની ધ્યાન દીજિયો. વાત પર એની ધ્યાન દીજિયો. નો શેર છે કે તીર તો છે ઘણાય ભાથામાં. તીર તો હોય આપણી પાસે, તીર તો છે ઘણાય ભાથામાં, છોડવાને કમાન દીજિયો. છોડવાને કમાન દીજિયો. ને શેર છે કે પાળવાથી સવાયું છે આ પુણ્ય. પાળવાથી સવાયું છે આ પુણ્ય, પંખીને આસમાન દીજિયો. આ એક નવી વાત, નવી રીતે શહેરમાં ગુજરાતી ગઝલમાં છે કે પાળવાથી સવાયું છે આ પુણ્ય, પંખીને આસમાન દીજિયો. ને મગતા કે એ પછી વેગવાન હો સુધીર. એ પછી વેગવાન હો સુધીર, શુભ એવું પ્રસ્થાન દીજિયો. એ પછી વેગવાન હો સુધીર, શુભ એવું પ્રસ્થાન દીજિયો. શબ્દને આહવાન દીજિયો, મૌનનું સાથ મ્યાન દીજિયો. ને પાળવાથી સવાયું છે આ પુણ્ય, પંખીને આસમાન દીજિયો. ત્યાર પછીની આ ગઝલ મને ગમતી ગઝલનો મતલા કે નહીં માનો ખરી હો વાત
તો પણ વાયકા લાગે. વાયકાનો આ પ્રયોગ ગુજરાતીમાં ગઝલમાં શબ્દ જુઓ તમે મતલામાં કે નહીં માનો ખરી હો વાત તો પણ વાયકા લાગે, ભલે હો સાવ અંગત પણ પૂછો તો પારકા લાગે. નહીં માનો ખરી હો વાત તો પણ એ વાયકા લાગે, ભલે હો સાવ અંગત પણ પૂછો તો પારકા લાગે. ને આ શેર જુઓ કે ભલે એકાદ પણ જો સાચવ્યું હો પ્રેમનું પીછું. અત્યારે દુનિયામાં પ્રેમની જે જરૂરિયાત છે એના ઉપર આધારિત શેર છે કે ભલે એકાદ પણ જો સાચવ્યું હો પ્રેમનું પીછું, જગત આખું પછી સોને મઢેલી દ્વારકા લાગે. મોર પીછું અને દ્વારકાનો સંબંધ છે આમાં કે ભલે એકાદ પણ જો સાચવ્યું હો પ્રેમનું પીછું, જગત આખું પછી સોને મઢેલી દ્વારકા લાગે. ને આ શેર જુઓ કે ડરીને ખોઈ દેશો જો ભરોસો પણ સ્વયં પરનો. ડરીને ખોઈ દેશો જો ભરોસો પણ સ્વયં પરનો, મુસીબત નાની એમથી એ પછી તો તાડકા લાગે. એ રાક્ષસી જેનો બાળકૃષ્ણે વધ કરેલો તાડકા એનો રેફરન્સ છે અહીંયા કે આ શેર છે કે ડરીને ખોઈ દેશો જો ભરોસો પણ સ્વયં પરનો, મુસીબત નાની એમથી એ પછી તો તાડકા લાગે. ને શેર છે કે સમજદારી કદી નિર્ભર નથી હોતી ઉંમર ઉપર. સમજદારી કદી નિર્ભર નથી હોતી ઉંમર પર, ઘણું એ શીખવે આ બાળકો છો નાનકા લાગે. ઘણું એ શીખવે આ બાળકો છો નાનકા લાગે. ને આ શેર મૂકતા છે કે બીજાની દૃષ્ટિથી એને ચકાસી લ્યો ફરી સુધીર. બીજાની દૃષ્ટિથી એને ચકાસી લ્યો ફરી સુધીર, વિચારો પોતપોતાના બધાને લાડકા લાગે. આપણા વિચારો આપણને ગમતા હોય પણ આપણે બીજાની દૃષ્ટિથી પણ વિચારવું જોઈએ કે બીજાની દૃષ્ટિથી એને ચકાસી લ્યો ફરી સુધીર, વિચારો પોતપોતાના બધાને લાડકા લાગે. નહીં માનો ખરી હો વાત તો પણ વાયકા લાગે, ભલે હો સાવ અંગત પણ પૂછો તો પારકા લાગે. ને ભલે એકાદ પણ જો સાચવ્યું હો પ્રેમનું પીછું, ભલે એકાદ પણ જો સાચવ્યું હો પ્રેમનું પીછું, પ્રેમનું પીછું, જગત આખું પછી સોને મઢેલી દ્વારકા લાગે. જગત આખું પછી સોને મઢેલી દ્વારકા લાગે. ત્યાર પછીની મારી એક ગમતી ગઝલ છે, ઘણા વર્ષો પહેલાં લખાયેલી પણ આજે એને રજૂ કરવાનું મન થાય છે, જેનો મતલબ છે કે જ્યારે સૂજે ના કંઈ અક્ષર મૂંગા મંતર થઈ જુઓ. મારા બીજા ગઝલ સંગ્રહનું શીર્ષક પણ આ ગઝલ ઉપર છે કે જ્યારે સૂજે ના કંઈ અક્ષર મૂંગા મંતર થઈ જુઓ, ભીતરથી રણ જણશે જંતર મૂંગા મંતર થઈ જુઓ. દેવેન્દ્રભાઈ આભાર આપનો, આપને પસંદ આવી ગઝલો. જ્યારે સૂજે ના કંઈ અક્ષર મૂંગા મંતર થઈ જુઓ, ભીતરથી રણ જણશે જંતર મૂંગા મંતર થઈ જુઓ. ને શેર જુઓ કે પુસ્તક સગળા બંધ કરી દ્યો, આંખોને પણ મીચી દ્યો. પુસ્તક સગળા બંધ કરી દ્યો, આંખોને પણ મીચી દ્યો, મેળે મેળે મળશે ઉત્તર મૂંગા મંતર થઈ જુઓ. મેળે મેળે મળશે ઉત્તર મૂંગા મંતર થઈ જુઓ. અને આ શેર છે કે હોય ભલે ના વાદળ પણ જો હોય તરસ ભીંજાવાની. હોય ભલે ના વાદળ પણ જો હોય તરસ ભીંજાવાની, મનમાં થશે ઝીણી ઝરમર મૂંગા મંતર થઈ જુઓ. મનમાં થશે ઝીણી ઝરમર મૂંગા મંતર થઈ જુઓ. અને આ શેર જુઓ કે દર્પણ દર્પણ ભટકો નહીં ને બિંબ બધા ફોડી નાખો. દર્પણ દર્પણ ભટકો નહીં ને બિંબ બધા ફોડી નાખો, ખુદને મળશો ખુદની અંદર મૂંગા મંતર થઈ જુઓ. ખુદને મળશો ખુદની અંદર મૂંગા મંતર થઈ જુઓ. અને મકતા છે કે જળ તરંગ માફક ઉઠો ને ત્યાં સુધી પહોંચો સુધીર. જળ તરંગ માફક ઉઠો ને ત્યાં સુધી પહોંચો સુધીર, ખુદ થઈ જાશો સુંદર સરોવર મૂંગા મંતર થઈ જુઓ. ખુદ થઈ જાશો સુંદર સરોવર મૂંગા મંતર થઈ જુઓ. જ્યારે સૂજે ના કંઈ અક્ષર મૂંગા મંતર થઈ જુઓ, ભીતરથી જણશે જંતર મૂંગા મંતર થઈ જુઓ. દર્પણ દર્પણ ભટકો નહીં ને બિંબ બધા ફોડી નાખો, ખુદને મળશો ખુદની અંદર મૂંગા મંતર થઈ જુઓ.
હવે પછી એક ગીત રજૂ કરવાની ઈચ્છા છે મારે. તાજું ગીત છે. ગીત બહુ ઓછા લખ્યા છે, પણ હા હમણાં જ લખાયેલું છે ને થોડી નવી વાત કહેવાનો પ્રયત્ન કર્યો છે એમાં. તો ગીતનો ઉપાડ છે કે સખી કહે તો કરી શકું, સખી કહે તો કરી શકું, એકલતાના બાગ વચ્ચે તારું સ્મરણ પુષ્પ સૂંઘી તને શ્વાસમાં ભરી શકું. સખી કહે તો કરી શકું, એકલતાના બાગ વચ્ચે તારું સ્મરણ પુષ્પ સૂંઘી તને શ્વાસમાં ભરી શકું. સખી કહે તો કરી શકું. પછીનો આ અંતરા છે કે એનો જો તમે અંતરાની નવીનતા કે દાડમની છાલ સમૂહ તારું મૌન ભલે હો કઠોર, દાડમની છાલ સમૂહ તારું મૌન ભલે હો કઠોર, એ ફોલી કાઢું તારી વાતોના દાણા ચકોર. દાડમની છાલ સમૂહ તારું મૌન ભલે હો કઠોર, એ ફોલી કાઢું તારી વાતોના દાણા ચકોર. કાન અમીરસ ધરી શકું, કાન અમીરસ ધરી શકું, સખી કહે તો કરી શકું, એકલતાના બાગ વચ્ચે તારું સ્મરણ પુષ્પ સૂંઘી તને શ્વાસમાં ભરી શકું. બીજો મંત્રા છે કે ગુલાબ ગોટા જેવું દિલ તારું મોહક લુભાવન, ગુલાબ ગોટા જેવું દિલ તારું મોહક લુભાવન, એને જોઈ જોઈ થાતું મારું મન તન મન પાવન. ગુલાબ ગોટા જેવું દિલ તારું મોહક લુભાવન, એને જોઈ જોઈ થાતું મારું તન મન પાવન. એમ હૃદયમાં સરી શકું, એમ હૃદયમાં સરી શકું, સખી કહે તો કરી શકું, એકલતાના બાગ વચ્ચે તારું સ્મરણ પુષ્પ સૂંઘી તને શ્વાસમાં ભરી શકું. સખી કહે તો કરી શકું. બીજું એક ગીત છે જે ઘણા વર્ષ પહેલાં કવિતામાં છપાયેલું, જેનો ઉપાડ છે કે પાસ પાસ બેસીએ. આજના જીવનની જે અસંગતિ છે જીવનમાં આપણા, એની વાત કરે છે એમાં કે પાસ પાસ બેસીએ પણ અંગત જેવું કંઈ નહીં, પાસ પાસ બેસીએ પણ અંગત જેવું કંઈ નહીં, સંગ સંગ ચાલીએ પણ સંગત જેવું કંઈ નહીં. ને એનું અંતરા છે કે સૂરજનું સીધું કિરણ પણ પડતું મારા પર થઈ ત્રાસું, સૂરજનું સીધું કિરણ પણ પડતું મારા પર થઈ ત્રાસું, વાદળથી વરસે જે ટીપું પાપણ પર ઝૂલે થઈ આંસુ. સૂરજનું સીધું કિરણ પણ પડતું મારા પર થઈ ત્રાસું, વાદળથી વરસે જે ટીપું પાપણ પર ઝૂલે થઈ આંસુ. વાય પવન ને પાન જેમ ખખડે, વાય પવન ને પાન જેમ ખખડે, એવું ખડખડ હસીએ પણ ગમ્મત જેવું કંઈ નહીં. વાય પવન ને પાન જેમ ખખડે, એવું ખડખડ હસીએ પણ ગમ્મત જેવું કંઈ નહીં. પાસ પાસ બેસીએ પણ અંગત જેવું કંઈ નહીં. બીજો અંતરા છે કે શબ્દો તો હોય બધાય એ જ, બોલીએ ત્યાં અર્થ ફરી જાય. શબ્દો તો હોય બધાય એ જ, બોલીએ ત્યાં અર્થ ફરી જાય. ફૂંક અમે મારી હો સવળી, ફૂંક અમે મારી હો સવળી, પણ બંસીના સૂર અવળાવાય. શબ્દો તો હોય બધાય એ જ, બોલીએ ત્યાં અર્થ ફરી જાય. ફૂંક અમે મારી હો સવળી, પણ બંસીના સૂર અવળાવાય. શાન ભાન હોય બેય અકબંધ, શાન ભાન હોય બેય અકબંધ, એમ બધું સમજીએ પણ સંમત જેવું કંઈ નહીં, એમ બધું સમજીએ પણ સંમત જેવું કંઈ નહીં. વેશ રંગબેરંગી પણ રંગત જેવું કંઈ નહીં, પાસ પાસ બેસીએ પણ અંગત જેવું કંઈ નહીં, સંગ સંગ ચાલીએ પણ સંગત જેવું કંઈ નહીં. હવે આપણે સમય 1-2 મિનિટ છે તો એક ગઝલ ગુજરાતીમાં રજૂ કરી આપણે સમાપન કરશું કાર્યક્રમનું. એનો મતલબ છે કે મળ્યું એની સભામાં સ્થાન અમને, મળ્યું એની સભામાં સ્થાન અમને, ગઝલની થઈ ખરી પહેચાન અમને. મળ્યું એની સભામાં સ્થાન અમને, ગઝલની થઈ ખરી પહેચાન અમને, ભલે આપે નહીં એ ધ્યાન અમને. બીજો મતલબ કે ભલે આપે નહીં એ ધ્યાન અમને, રહે એનું ભીતર સંધાન અમને, રહે એનું ભીતર સંધાન અમને. ને ભલે પામ્યા નથી ઉડાન એની, ભલે પામ્યા નથી ઉડાન એની, મગર આપ્યું ગઝલનું ગાન અમને, મગર આપ્યું ગઝલનું ગાન અમને. નશેર જો કે ખરો એને થયો છે મુજ પરિચય, ખરો એને થયો છે મુજ પરિચય,
ઉપર છલ્લા કહે નાદાન અમને, ઉપર છલ્લા કહે નાદાન અમને. શેર જુઓ કે ન રોકાઈ પડીએ બહુ વધારે, ન રોકાઈ પડીએ બહુ વધારે, ગણે છે એટલે મહેમાન અમને, ગણે છે એટલે મહેમાન અમને. એ તજી છે જ્યારથી આસનની ફિકર, તજી છે જ્યારથી આસનની ફિકર, થયું છે જીવવું આસાન અમને, થયું છે જીવવું આસાન અમને. ને મગતા છે કે ગઝલ અમ પર રહે બસ રાજી સુધીર, ગઝલ અમ પર રહે બસ રાજી સુધીર, મળ્યું છે માનસું વરદાન અમને, મળ્યું છે માનસું વરદાન અમને, મળ્યું એની સભામાં સ્થાન અમને, ગઝલની થઈ ખરી પહેચાન અમને. तो शुक्रिया तुलसी खुसरो साहित्य संगम पटल पर जो हमको स्थान मिला, तो हमको गज़ल की खरी पहचान हुई. મળ્યું એની સભામાં સ્થાન અમને, ગઝલની થઈ ખરી પહેચાન અમને, ગઝલ हम पर रहे बस राजी सुधीर, મળ્યું છે मानसू वरदान हमने, यही हमारा वरदान है. तो अब हम कार्यक्रम यहाँ समाप्त करते हैं. काफ़ी देर तक आप लोग सब जुड़े रहे, इसलिए आप सबका शुक्रिया. और तुलसी खुसरो साहित्य मंच का भी शुक्रिया, और सबको शुभकामनाएं. हैप्पी गुड नाइट, हैप्पी रात्रि, शुभ रात्रि, शबा खैर. थैंक यू.